કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું ચોમાસામાં ખાવાની મજા પડી જાય એવી લીલી તાજી મકાઈના ભજીયા। ચોમાસાની સિઝનમાં મકાઈ ભરપૂર પ્રમાણમાં મળતી હોય છે। ખાસ કરીને તો વરસાદ આવતો હોય ત્યારે તો આ મકાઈના ભજીયા ખાવાની ખૂબ જ મજા પડે છે। આ મકાઈના ભજીયા અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી બને છે અને ખાવામાં તો ખૂબ ટેસ્ટી લાગે છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો અહીંયા મેં 300 ગ્રામ જેટલી લીલી તાજી અમેરિકન મકાઈના દાણા લીધા છે। મકાઈના દાણાને મેં ડોડામાંથી કાઢી લીધા છે। મકાઈના દાણાને આપણે મિક્સર જારમાં નાખીને ક્રશ કરી લઈશું। તો હવે એક બાઉલમાં મિશ્રણને કાઢી લઈશું। પછી એમાં એક ઝીણી સમારેલી ડુંગળી નાખીશું। એક બાઉલ જેટલી બટાકાની છીણ નાખીશું। 4 નંગ મરચાંના ટુકડા નાખીશું। તમારે જેટલી તીખાશ ખાવી હોય એટલા મરચાં નાખી શકો છો। પછી લીલી તાજી કોથમીર નાખીશું। અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી આમચૂર પાવડર, થોડી હિંગ, અડધી ચમચી ચાટ મસાલો। ચાટ મસાલો નાખવાથી મકાઈના ભજીયાનો સ્વાદ ખૂબ સરસ આવે છે। પછી બધા મસાલાને બેલેન્સ કરવા માટે 1 ચમચી દળેલી ખાંડ નાખીશું। પછી 1 ઇંચ જેટલો આદુનો ટુકડો છીણીને નાખીશું। ચાર ચમચી જેટલી સોજી નાખીશું અને 250 ગ્રામ જેટલો ચણાનો લોટ નાખીશું। હવે મિશ્રણને બરોબર હલાવી દઈશું। પછી તેમાં થોડું પાણી રેડીને ખીરાને તૈયાર કરીશું। પાણી થોડું રેડવાનું જેથી કરીને ખીરું ઢીલું ના થઈ જાય। તો જુઓ, આવું સરસ ખીરું તૈયાર કરવાનું। પછી તેને 5 મિનિટ સુધી સેટ થવા દઈશું જેથી કરીને લોટ મસાલા સાથે સરસ સેટ થઈ જાય। હવે ખીરાની અંદર 1 પેકેટ ઈનો નાખીશું। ઈનોને એક્ટિવ કરવા માટે થોડું પાણી રેડીશું। પછી મિશ્રણને બરોબર હલાવી દઈશું। મિશ્રણને ખૂબ સરસ હલાવવાથી ભજીયાની અંદર સરસ જારી પડે છે અને ભજીયા પણ સરસ સોફ્ટ બને છે। તો જુઓ, આવું સરસ ખીરું તૈયાર કરવાનું। હવે આપણે આ ભજીયાને તળી લઈશું। એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે। તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે ભજીયાને તળી લઈશું। ભજીયા જ્યાં સુધી બ્રાઉન કલર ના થાય ત્યાં સુધી તળવાના। તો જુઓ, આપણા ભજીયા સરસ તળાઈ ગયા છે। તો હવે જારાની મદદથી ભજીયાને એક ડીશમાં કાઢી લઈશું। તો બધા ભજીયા પણ આવી રીતે તળી લઈશું। તો હવે આ ગરમા ગરમ મકાઈના ભજીયા બનીને રેડી થઈ ગયા છે। તો આ ગરમા ગરમ મકાઈના ભજીયાને તમે આંબલી ખજૂર ગોળની ચટણી સાથે કે ટામેટાના સોસ સાથે ખાઈ શકો છો। જો તમે પણ મારી આ રીતથી મકાઈના ભજીયા ઘરે બનાવશો તો ઘરના બધાને ખૂબ જ ભાવશે। જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો। જય શ્રી કૃષ્ણ।